હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીએ છીએ પનીર બટર મસાલા। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ પનીર બટર મસાલા। મિત્રો, પનીર બટર મસાલા બનાવવા માટે મેં આ સુકેલી ડુંગળી મીડિયમ લીધેલી છે। આને મેં ચોપરમાં ચોપ કરી લીધેલી છે। આને આપણે સાઈડ ઉપર રાખી દેશું। આ મેં મિક્સરની નાની જાર લીધેલી છે, એમાં મેં આ 10 મિનિટ પહેલાં કાજુ પલાળેલા છે। આ 12 નંગ મેં કાજુ લીધેલા છે, એનો આપણે ગ્રેવી બનાવી લેશું। મિત્રો, આમાં મેં કાજુને પીસી લીધેલા છે આવી રીતે સરસ। હવે આપણે આ બાઉલમાં કાઢી લેશું। મિત્રો, આ મેં મીડિયમ 2 ટમેટા લીધેલા છે। આપણે ટમેટા હાઇબ્રિડ ટમેટા લેવાના છે, દેશી ટમેટા નથી લેવાના। આપણા આ પનીરના શાકમાં દેશી ટમેટા હશે તો આપણું પનીરનું શાક ખાટું થશે। હવે આપણે આને ગ્રેવી બનાવી લેશું, પ્યોરી બનાવી લેશું। આવી રીતે આમાં ટુકડા કરી નાખીશું। આવી રીતે મેં નાના ટુકડા ટમેટાના કરી લીધેલા છે। અને આ કાશ્મીરી લાલ આખા મરચાં છે, એને આ સૂકેલા છે, એને મેં કલાક પહેલાં પલાળી દીધેલા હતા ગરમ પાણીમાં, એને પણ આમાં જવા દેશું। હવે આની સરસ પ્યોરી બનાવી લેશું। આવી રીતે મેં ટમેટાની પ્યોરી બનાવી લીધેલી છે, એકદમ સરસ। વધારે તમારે મિક્સરને હાંકવાનું છે એટલે સરસ પ્યોરી તૈયાર થઈ જશે। તો હવે આપણે આને બાઉલમાં કાઢી લેશું। મિત્રો, હવે આપણે આ 3 થી 4 ટીસ્પૂન જેટલું તેલ મેં ગરમ મૂકી દીધેલું છે, એમાં આટલું બટરને પણ જવા દેશું। એને ગરમ થવા દેશું। બટર પનીર મસાલા બનાવીએ એટલે આપણે બટર થોડું નાખવાનું છે, એટલે સરસ આનો ટેસ્ટ આવે છે। મિત્રો, હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આ સૂકા મસાલા જવા દેશું। આ 1 ચમચી જીરું છે, આખું જીરું, એને જવા દઉં છું। 1 ચકરી ફૂલ છે, એને જવા દઉં છું। તજપત્ર છે, એને જવા દઉં છું। અડધો ટુકડો તજનો છે, એને જવા દઉં છું। અને 2 લવિંગને જવા દઉં છું। મસાલાને સારી રીતે તેલમાં થવા દેશું, જેથી મસાલાની સરસ સુગંધ આવી જાય આપણા તેલમાં। આવી રીતે સરસ આપણા મસાલા તેલમાં થઈ ગયા છે। હવે આ લસણને મેં નાનું એવું બારીક કટ કરેલું છે, એને જવા દેશું। 8 થી 10 કળી લસણની મેં બારીક કટ કરેલી છે, એને એમાં થવા દેશું। મીડિયમ ફ્લેમ ઉપર જ રાખવાનું છે આપણે। લસણ થોડું બ્રાઉન થઈ ગયું છે આપણું। હવે બારીક ચોપ કરેલ છે ડુંગળી, એને જવા દેશું। એને એમાં થવા દેશું। આને પણ આપણે 1 મિનિટ માટે આવી રીતે થવા દેશું। થોડો ડુંગળીનો કલર બદલે એટલે આપણી સરસ તૈયાર થઈ જાય, સુગંધ પણ સરસ આવવા માંડે। થોડો કલર બદલાવાનો છે આપણે। મિત્રો, આવી રીતે સરસ ડુંગળીનો કલર બદલી ગયો છે। હવે આપણે આ લસણ અને આદુની પેસ્ટ છે, એને પણ એમાં જવા દેશું।
હવે આવી રીતે એકાદ મિનિટ માટે ફરીથી થવા દેશું. લસણનો કાચો ટેસ્ટ વયો જાય ત્યાં સુધી આપણે આને આવી રીતે હલાવવાનું છે. હવે મિત્રો આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર છે 1 ચમચી એમાં જવા દેશું. અડધી ચમચી હળદરને જવા દેશું અને આવી રીતે મિક્સ કરી લેશું. સરસ આપણો મસાલો તૈયાર થઈ જવા માંડ્યો છે. કલર સરસ આવવા માંડ્યો છે. સુગંધ પણ સરસ આવવા માંડી છે. હવે આપણે આ ટામેટાની પ્યોરીને જવા દેશું. એને પણ સારી રીતે મિક્સ કરી લેશું. ટમેટાની પ્યોરી જવા દીધી એટલે હવે આપણે એમાં નિમકને જવા દેશું સ્વાદ પ્રમાણે. હવે આમાંથી આપણે તેલને છૂટું પડવા દેશું. હવે આપણે આને એકાદ મિનિટ માટે થવા દેશું. ઢાંકણ ઢાંકીને રાખી દેશું. હવે એકાદ મિનિટ થઈ ગઈ છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. મિત્રો તમે જોઈ શકો છો બધું તેલ છૂટું પડી ગયું છે. આપણી ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડી ગયું અને ગ્રેવીનો પણ સરસ કલર આવી ગયો છે. મિત્રો હવે આ સ્ટેજ ઉપર આપણે આમાં થોડું દહીં ઉમેરીશું. આ 2-3 ચમચી જેટલું મેં દહીં લીધેલું છે. એમાં અડધી ચમચી આ ધાણાનો પાવડર છે એને નાખીશું એટલે દહીં ફાટશે નહીં આપણું. આવી રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણે આ ગ્રેવીમાં જવા દેવાનું છે. એને મિક્સ કરી લેવાનું છે. આવી રીતે 30 સેકન્ડ માટે આવી રીતે થવા દેવાનું છે. ગ્રેવીનો કલર સરસ આવી જાય આપણે અને દહીં નાખીએ એટલે ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. હવે મિત્રો આપણે આ કાજુની જે પેસ્ટ બનાવેલી છે એને જવા દેશું. કાજુની પેસ્ટ અને દહીં ફરજિયાત નાખવાનું છે મિત્રો. એનાથી ને આપણું આ પનીર મસાલા બહુ મસ્ત બનશે. એને પણ સરસ મિક્સ કરી લેશું. આવી રીતે 30 સેકન્ડ માટે ફરીથી ચલાવીશું. હવે મિત્રો આમાં આપણે થોડું પાણી નાખી દેશું. અડધા કપ જેટલું પાણી નાખીશું. અને હવે આપણે આને ઢાંકણ ઢાંકીને એકાદ 2 મિનિટ માટે થવા દેશું. હવે 2-3 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. મિત્રો આપણું ગ્રેવીમાંથી તેલ સરસ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો. હવે આપણે આને ગેસને બંધ કરી અને સાઈડ ઉપર રાખી દેશું. આપણે આ પેન લીધેલી છે એમાં મેં બટર નાખેલું છે. હવે આપણે આ મેં પનીર લીધેલું છે. આ 100 ગ્રામ પનીર લીધેલું છે. એના નાના ટુકડા કરી લીધેલા છે. આ 2 થી 3 વ્યક્તિને થાય એટલું આપણે બટર પનીર મસાલા બનશે. અને તમારે વધારે વ્યક્તિ માટે બનાવવું હોય તો વધારે પનીર લઈ લેવાનું છે. હવે આપણે આને આમાં શેકી લેશું.
આપણે આમાં વધારે નથી શેકવાનું આપણા પનીરને, નહીંતર એકદમ કડક થઈ જશે. થોડું લાલ મરચું પાવડર જવા દેશું. થોડી હળદર જવા દેશું અને થોડું નિમકને જવા દેશું અને આવી રીતે એમાં શેકી લેશું. આમાં તમે આદુને છીણીને પણ નાખી શકો છો અને લીલું મરચું પણ નાખી શકો છો. આવી રીતે 30 સેકન્ડ માટે આપણે ફ્રાય કરી લેશું. આવી રીતે આપણે શેકીને નાખીએ તો સરસ સોફ્ટ પનીર આપણું થઈ જાય અને બટર પનીર મસાલા એકદમ સરસ ટેસ્ટફુલ બને. તો આપણું પનીર શેકાઈ ગયું છે. ગેસને બંધ કરી દેશું અને નીચે લઈ લેશું. મિત્રો હવે આપણે આ જે ગ્રેવી તૈયાર છે એમાં આપણે આ પનીરના પીસને જવા દેશું. મસ્ત બટર પનીર મસાલા તૈયાર થઈ ગયું છે આપણું. હવે એને આવી રીતે મિક્સ કરી લેશું. નહીતર આપણી ગ્રેવી ઠંડી થઈ ગઈ હોય તો થોડી ગરમ કરી લેવાની, પણ આપણી ગ્રેવી ગરમ જ છે એટલે ગરમ કરવાની જરૂર નથી. આવી રીતે હવે આપણે આને લો ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે રાખી દેશું. મિત્રો હવે 1 મિનિટ થઈ ગઈ છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. મિત્રો સરસ આપણું તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને પનીરમાં પણ સરસ આપણે ગ્રેવીમાં પનીર પણ સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે આને ગેસને બંધ કરી દઈશું અને પેનને નીચે લઈ લેશું. મિત્રો હવે આપણે આ પેનને નીચે લઈ લીધેલી છે અને એમાં હું આ થોડીક કસૂરી મેથી જવા દઉં છું. કસૂરી મેથી ફરજિયાત નાખજો મિત્રો, આમાં બહુ સરસ આનો ટેસ્ટ આવશે. અને થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી લેશું. પનીર બટર મસાલા તૈયાર થઈ ગયું છે. એમાં આપણે આ લીલા ધાણાથી સ્પ્રિંકલ કરી લેશું. શિયાળામાં તો આ ખૂબ સારું લાગે ખાવામાં. જરૂરથી મિત્રો ટ્રાય કરજો ઘરે, બહુ મસ્ત ખાવામાં બહુ મજા આવશે. અને આ આપણા દૂધની મલાઈ છે અને આપણી ઘરે હાજર હોય ક્રીમ તો ક્રીમ પણ નાખવાનું, અને ક્રીમ ના હોય તો તમે દૂધની આ જે મલાઈ હોય દૂધની ઉપરની એ પણ નાખી શકો છો. એને આપણે એમાં જવા દેશું. તો મિત્રો આ પનીર બટર મસાલાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.